નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા. આ વિડીયોમાં ડિસ્કસ કરીશું આપણે પાવરપોઈન્ટનો ટોપિક. યસ, જ્યારે તમારે કોઈ લોગો બનાવવો હોય, તમારે કોઈ થીમ પર તમારે લોગો સેટ કરવો હોય, ત્યારે તમારા માટે આ વિડીયો ખૂબ જ કામમાં આવવાનો છે. તો ખાસ વિડીયો અંત સુધી જુઓ. વધારે ટાઈમ વેસ્ટ નહીં કરતા, વધી આજના ટોપિક પર. તો સૌપ્રથમ કઈ ટાઈપનું વર્ક આપણે કરવાના છીએ તમને શો કરી દઉં. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર તમને એક નામની આગળ પાછળ એક કર્સર આપણું મૂવમેન્ટ કરે છે, જે આપણું વન ઓફ ટાઈપ લોગો છે. યસ, આવી રીતે તમે કોઈ બી થીમ પર તમે આ ટાઈપનો લોગો સેટ કરી શકો છો. તો હવે કઈ રીતે બનાવી શકાશે એ જોઈએ આપણે વિડીયોમાં. તો સૌપ્રથમ પાવરપોઈન્ટમાં આપણે એડ કરીશું રેક્ટેંગલ શેપને આખી સ્લાઇડ પર. તો એના માટે ઇન્સર્ટમાં જઈને શેપની મદદથી આપણે રેક્ટેંગલને સિલેક્ટ કરીએ અને ડ્રો કરીએ આખી સ્લાઇડ પર, જે તમે જોઈ રહ્યા છો. યસ, આવી રીતે કંઈક આપણે ડ્રો કરીશું. ત્યારબાદ આખી સ્લાઇડમાં રેક્ટેંગલ આવી જાય એટલે આપણે શેપ ફિલની મદદથી કલર પણ ચેન્જ કરીશું. યસ, તમે જોઈ રહ્યા છો શેપ ફિલની મદદથી આપણે કલર ચેન્જ કરેલ છે અને શેપ આઉટલાઇનની મદદથી આપણે આઉટલાઇન ચેન્જ કરેલ છે. હવે લખાણને એડ કરવા માટે ઇન્સર્ટ મેનુમાં વર્ડ આર્ટનો આપણે ઉપયોગ કરીશું. યસ, તમે જોઈ રહ્યા છો વર્ડ આર્ટની મદદથી આપણે લખાણ લાવી રહ્યા છીએ અને તેમાં હું લખાણ લખું છું ટેમ્પરરી આ વિડીયો માટે કેતન ચોટલિયા. અને હવે આપણે આ લખાણને થોડું મોટી સાઇઝમાં કરીએ. તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ લખાણને આપણે એક્ઝિટ સેન્ટરમાં ગોઠવીશું અલાઇનની મદદથી. ત્યારબાદ આપણે લાઇન શેપને એડ કરીશું. તો એના માટે ઇન્સર્ટમાં જઈને શેપની અંદર આપણે લાઇનનો ઉપયોગ કરીએ. તમે જોઈ શકો છો અત્યારે લાઇન ડ્રો થઈ રહી છે. ત્યારબાદ આપણે લાઇન તમને જે દેખાઈ રહી છે એની થિકનેસ વધારીશું. તો યસ, એના માટે તમને ફોર્મેટ શેપમાં તમને વિથ નામનો ઓપ્શન જોવા મળે છે. ત્યાં આપણે થોડા પોઈન્ટ વધારીએ જેથી આપણી ઇફેક્ટિવ લાઇન તમને દેખાય. અને કલર પણ આપણે ચેન્જ કરેલો છે, જેની મદદથી આપણો લોગો વધારે ઇફેક્ટિવ લાગે. યસ, તમે જોઈ રહ્યા છો અત્યારે મેં વિથમાં 15 pt સેટ કરેલું છે. ફરીથી એક રેક્ટેંગલને આપણે એડ કરીશું. તો એના માટે અત્યારે ઇન્સર્ટની મદદથી શેપમાં આપણે રેક્ટેંગલનો યુઝ કરીએ અને જે આપણું લખાણ છે એ પૂરેપૂરું કવર થઈ જાય, એ લખાણ ઉપર રેક્ટેંગલ આવે એવી રીતે આપણે રેક્ટેંગલ સેટ કરવાનું છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. યસ, કંઈક આ રીતે આપણે ગોઠવણી કરીશું અને સેટ કરીશું લાઇનને ટચ કરીને, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કંઈક આ ટાઈપની ગોઠવણી કરવાની છે આપણે. હવે આપણે આપીશું એનિમેશન. તો સૌપ્રથમ લાઇનને સિલેક્ટ કરીને એડ એનિમેશન પર આપણે સિલેક્ટ કરીએ મોર મોશન પાથ, એટલે તમને એડ મોશન પાથનો મેનુ જોવા મળશે અને ત્યાં આપણે સિલેક્ટ કરીશું રાઇટ નામનું એનિમેશન અને ઓકે પર પ્રેસ કરીશું. સેમ આવી રીતે આપણે રેક્ટેંગલને સિલેક્ટ કરીને એડ એનિમેશન પર મોર મોશન પાથ અને ત્યાં આપણે સિલેક્ટ કરીશું સેમ એનિમેશન રાઇટ નામનું એનિમેશન સિલેક્ટ થઈ જાય પછી આપણે ઓકે પર પ્રેસ કરીએ એટલે બંને એનિમેશન તમને જોવા મળશે. હવે આપણે બંને એનિમેશનની ગોઠવણી કરીશું. તો એના માટે તમને જે રેડ ડોટ દેખાય છે એને આપણે ડ્રેગ કરીશું, જે તમે જોઈ રહ્યા છો. અત્યારે મેં રેક્ટેંગલને ડ્રેગ કરું છું. યસ, આવી રીતે કંઈક આપણે ગોઠવણી કરીશું. ત્યારબાદ સેમ આવી રીતે આપણે લાઇન શેપને સિલેક્ટ કરીશું અને એને પણ આપણે રેડ ડોટની મદદથી જ્યાં સુધી આપણે લોગો બનાવવો હોય, જે ટાઈપનો આપણે લોગો બનાવવો હોય ત્યાં સુધી તમારે ડ્રેગ કરવાનું રહેશે. તો તમે અત્યારે જોઈ રહ્યા છો લાઇનને મેં સિલેક્ટ કરેલી છે અને રેડ ડોટને અત્યારે હું મૂવ કરું છું જ્યાં સુધી મારે લોગોનું મૂવમેન્ટ કરવાનું છે ત્યાં સુધી. યસ, આ રીતે તમારે રેડ ડોટની મદદથી તમારે જ્યાં સુધી એનિમેશન ડ્રેગ કરવાનું હોય ત્યાં સુધી તમે કરી શકો છો રેડ ડોટની મદદથી. તો હવે બંને શેપને એનિમેશન અપાઈ ગયા પછી એનિમેશન પેન પર આપણે સ્ટાર્ટની પોઝિશન ચેન્જ કરીએ. તો બંનેને સિલેક્ટ કરીને હું સેટ કરીશ સ્ટાર્ટ વિથ પ્રીવિયસ, જે તમે જોઈ રહ્યા છો. આ રીતે આપણે સિલેક્શન કરીશું, જેની મદદથી બંને શેપ તમારે એક સાથે મૂવમેન્ટ કરશે. થોડું વધુ ઇફેક્ટિવ લાગે એના માટે આપણે ઇફેક્ટ ઓપ્શન પર ક્લિક કરીએ અને ત્યાં જઈને આપણે સિલેક્ટ કરીશું ઓટો રિવર્સ. ત્યારબાદ ટાઈમિંગ પર હું રિપીટ ઓપ્શનમાં સિલેક્ટ કરીશ 3 ટાઈમ, ઓકે પર પ્રેસ કરીશ એટલે તમને 3 વાર તમને આ ટાઈપનું એનિમેશન જોવા મળશે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હવે આપણે લખાણ ઉપર જે શેપ છે રેક્ટેંગલ, એનો કલર ચેન્જ કરીશું બેકગ્રાઉન્ડ પ્રમાણે, જેથી કોઈને પણ ખ્યાલ ના આવે કે લખાણ ઉપર આપણો એક શેપ છે. યસ, આ પ્રેઝન્ટેશનનો સૌથી અગત્યનો પોઈન્ટ આ જ હતો, જે તમે અત્યારે જોયું. હવે સ્લાઇડ શો કરીએ. યસ, તમે જોઈ શકો છો આપણું પ્રેઝન્ટેશન, આપણો લોગો તૈયાર છે. અહીંયા આપણું એનિમેશન ટોટલ 3 વાર થઈ રહ્યું છે, કેમ કે આપણે રિપીટેશનમાં 3 વાર સિલેક્ટ કરેલું હતું અને તમને ઓટો રિવર્સ પણ જોવા મળે છે આપણા ઓટો રિવર્સના ટિક માર્કની મદદથી. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે.
સો નવી ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, મેક્સિમમ વિડીયોને શેર કરો. મળીશું આવનારા વિડીયો પર કંઈક નવા ટોપિક સાથે. થેન્ક યુ. આભાર.